વાત કરો હાલી નહોતા એક 4 કિલોમીટર હાલવા મીડ્યા કાઈ મે કાલ. તો મિત્રો સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજ આપણી સાથે છે આનંદ પ્રભુ. તેમને પણ L4 L5 માં ખૂબ ગાદી દબાતી હતી, તો એનો MRI એક્સરે તમને હું બતાવીશ. તે આપ જોઈ શકો છો મિત્રો કે આ પ્રભુને આ L4 અને L5 માં ખૂબ ગાદી દબાઈ છે, જે આપ જોઈ શકો છો આ MRI થકી. આપ એને હિસાબે આખી સ્પાઇનલ કોર્ડ જે જતી હોય એ દબાઈ છે, જે આપ જોઈ શકો છો. અને ખૂબ તકલીફ થતી પ્રભુજીને, જે આ સ્પાઇનલ કોર્ડ આપ અહીં જોઈ શકો છો, અને અહીં બ્રેક થાય છે, જે આપ જોઈ શકો છો. પણ અને એને હિસાબે એને શું શું તકલીફ થતી તે આપણે તેને પૂછીએ. અને ખાસ તો આપ આ મોડલ દ્વારા તમે જોઈ શકો મિત્રો, આ સ્પાઇનલ કોર્ડનું મોડલ છે. આમાં L4 L5 માં જે આપ ગાદી જોઈ શકો છો, આ ગાદી દબાય એની હિસાબે તેને સાયટિક નવ કોમ્પ્રેસ થતી અને એને ખૂબ તકલીફ થતી. આનંદ પ્રભુ, આપને ક્યાંથી આવો છો? આપ બોડકેથી. તળાજા. આપને શું તકલીફ થતી? આપને અહીંથી દુખતું સાહેબ, કમરેથી ઠેઠ સુધી બે પગ દુખતા. કેટલા સમયથી? 3 મહિનાથી. 3 મહિના. કેમ કરતા દુખતા? આફડ જ દુખવા મળ્યું. એમ? પછી શું થતું? પછી આમ બેહાતું નહીં ઘડીએ 5 મિનિટ ઊભું ન રહેવાતું. ઊભું તો 1 મિનિટ ન રહેવાતું. પછી અમને ધીમે ધીમે હાલતો ધીમે હલાતું. હલાતું નહીં જાજુ. તમે આજ 7મી વાર આવ્યા? 7મી વાર આવ્યો. બરોબર ને? કેમ લાગ્યું? આમ સારું લાગ્યું. હવે આમ બેહવામાં, ઉભા રહેવામાં, દોડવાનું કીધું, દોડવા મળો કે નહીં? 4 કિલોમીટર તો કાઈ મે કાલ. શું વાત કરો, હાલી નહોતા એક 4 કિલોમીટર હાલવા મીડ્યા? કાઈ મે કાલ. વાહ ભાઈ વાહ. 4 કિલોમીટર કાઈ મે કાલ. તો હવે કાઈ થાતું નથી? નહીં. પાકું ને? પાકું. હવારમાં આમ ઘડીક દુખે છે, આમ દુખતું. બાકી હવે કાઈ થાતું નથી? ઓકે ને? ઓકે. હવે હાલો છો ને બેહો છો ને ઉભા રહો, વાગા વળો ને બધું કામ કરો. બધું કામ કરો. કાઈ વાંધો નહીં. તો હવે કમ્પ્લીટ થઈ ગયું ને? તો આ વિડીયો અમે YouTube માં મૂકી શકીએ તમારો? તમે શું કહીશો? હું તો કહું અહીંયા બધાને આવવાનું. એમ? વાહ પ્રભુ વાહ. અને સારું થઈ ગયું છે. તો મિત્રો આપણે આનંદ પ્રભુને ખૂબ જ આ ગાદી દબાતી, આ ગાદીની હિસાબે એને બંને પગમાં ખાલી ચડતી, ઝંઝણાટી આવતી, ઊભા રહેવામાં, ચાલવામાં, બેસવામાં ખૂબ તકલીફ પડતી. તો આપણે 7 સિટિંગ કાયરોપ્રેક્ટિક થેરાપીની આપી અને આનંદ પ્રભુજી અત્યારે દોડતા થઈ ગયા. હા, દોડતા થઈ ગયા. પાકું ને? પાકું. સરસ. લ્યો, બાકી તો ભગવાનની કૃપા હોય તો જ આ શક્ય બને. બરાબર ને? સરસ. લ્યો, તમારો ખૂબ ખૂબ આભાર પ્રભુ. પ્રભુ હાવ લૂસ. રેડી ને બાપા? રેડી.